हेलो वेलकम बैक अगेन हीट एंजिन में तमारू स्वागत छे। अत्यार सुधी जेटला पण लेक्चर आपण हीट एंजिन चेप्टर ना लीधा छे तमे लोकोए रिविजन करी दीधुं हशे एवी मारी आशा छे। अने रिविजन करता रहेजो, जोड़े जोड़े भणता रहेजो, तो आवडी जशे, कोई एमां शंका ने स्थान नथी। हवे आजना लेक्चर में आपणे जोवाना छीए ऑटो साइकल। ऑटो साइकल ने बीजुं नाम छे पेट्रोल साइकल। ब्रुम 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 આ ઓટો સાયકલમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે એનો પીવી ડાયાગ્રામ, એટલે કે પ્રેશર વોલ્યુમ ડાયાગ્રામ જે છે એ ઇમ્પોર્ટન્ટ છે, અને એની જે એર સ્ટાન્ડર્ડ એફિશિયન્સી છે એ આપણે ડિરાઇવ કરવાની છે। તો આખી આજના લેક્ચરની અંદર આપણે સરસ મજાની રીતે આપણે આ ઓટો સાયકલ જે છે એ આપણે સમજવાના છીએ। આને આપણે ઓટો સાયકલ કેમ કીધું? સૌથી પહેલા તો આપણને ખબર હોવી જોઈએ કે આ સાયકલ એટલે કે આ એન્જિન જે છે એ એન્જિન જેને શોધ્યું છે એ સાયન્ટિસ્ટનું નામ ઓટો છે, એટલે આપણે એને ઓટો સાયકલ તરીકે આપણે ઓળખીએ છીએ। ઓકે, તો બધા જ મારી સાથે સૌથી પહેલા તો અહીંયા હેડિંગ મારી દે ભાઈ, ઓટો સાયકલ। ઘણી બધી વાર એક્ઝામમાં પૂછાય છે અને બહુ જ આઈએમપી થિયરી આપણે આ કહી શકીએ, ઓટો સાયકલ છે એ અને એના પછીની જે સાયકલ છે ડીઝલ સાયકલ એ, આ બંને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થિયરી છે। એટલે ખુરશીની પેટી મારી દો, પ્લેન નાનપણમાં બધાએ જ એનો યુઝ કર્યો હશે જેનું નામ છે પિચકારી, રાઈટ? તો પિચકારી બધાને ખબર છે ભાઈ કે નથી ખબર? પિચકારી બલમ પિચકારી જો તુને મુજે માર, એ નહીં યાર, પિચકારી તમે લોકો બધા શીખેલા છો, બધા જ તમે યુઝ કરી છે, ખેંચ્યું પછી કરી બધાને પાણી છાંટો છો, રાઈટ? તો એ પિચકારી જે છે એ પિચકારીનો જે કન્સેપ્ટ છે, કદાચ પેલો ઓટો સાયકલ વાળો જે, એટલે ઓટો અંકલ જે છે, ઓટો અંકલે કદાચ પિચકારી જોઈ લીધી હશે, તો એનો એમણે કન્સેપ્ટને યુઝ કરી અને ઓટો સાયકલ થિયરી એટલે કે એ આખું એમણે લોકોએ શોધ્યું અને આખું પેટ્રોલ એન્જિન માર્કેટમાં આવ્યું। તો પિચકારી શું કરે તમને ખબર છે? સૌથી પહેલા બધાને પિચકારી ખબર હોવી જોઈએ કેવી છે ભાઈ, બધાને ખબર છે પિચકારી કેવી હોય છે? હે, અહીંથી આ પાણી હોય, રાઈટ? અહીંયા આગળ પિચકારી હોય, પછી અહીંયા આગળ ત્યાં બાણું, અહીંયા આગળ ઢાંકણું હોય, અને અહીંયા આગળ આપણો ડટ્ટો હોય, કોઈને ખ્યાલ હોય તો ડટ્ટો, ડટ્ટામાં આ સળિયો હોય, આખો આ સળિયો હોય, અને તમે લોકો જેમ કરીને ખેંચો એટલે અહીંથી પાણી અંદર આવે, અહીંથી પાણી અંદર આવે, રાઈટ? અને પાણી અંદર આવે પછી કરી પાછું નાખવું એટલે પાણી અંદર પાછું બહાર નીકળે, જેને તમારે પલાળવું હોય પલાળાય। તો પિચકારી જે છે બસ એ જ છે, શું છે? એ જ તમારું પેટ્રોલ એન્જિન છે, એ તમારું એ ઓટો સાયકલ છે। ફોર એક્ઝામ્પલ, એવું પિસ્ટન સિલિન્ડરની એરેન્જમેન્ટ લઉં છું, પિસ્ટન સિલિન્ડરની એરેન્જમેન્ટ, આ સિલિન્ડર છે, આ સિલિન્ડર છે, આ પિસ્ટન છે, જો આ પિસ્ટન છે, રાઈટ? આ પિસ્ટન જે છે એ અંદર બહાર અંદર બહાર અંદર બહાર થઈ શકતું હોય છે। આ પિસ્ટન સિલિન્ડર ની આપણે એરેન્જમેન્ટ લઈએ કે આપણે પિચકારી લઈએ, બધું સરખું જ છે, આમાં કોઈ મોટો શંકા ને સ્થાન છે જ નહીં। તો સૌથી પહેલા તમારે જ્યારે પાણી અંદર લેવું હોય, સૌથી પહેલા તમારે પાણી અંદર લેવું હોય તો તમારી જે પિચકારી જે છે એનો ડટ્ટો ક્યાં હોવો જોઈએ? ડટ્ટો પેલા ઉપર હોવો જોઈએ, તો તમે આમ ખેંચીને પછી અંદર પાણી લઈ શકો। તેવી જ રીતે જે ઉપરનો ભાગ જે છે ને એ ઉપરના ભાગને આપણે TDC કહીએ, જ્યારે પિસ્ટન છેક ઉપર હોય, જ્યારે રટો છેક ઉપર હોય, ટોપ ડેડ સેન્ટર, આ TDC ને જે કહેવાય એને શું કહેવાય છે ભાઈ? એને કહેવાય છે ટોપ ડેડ સેન્ટર। અને ટોપ ડેડ સેન્ટર થી પછી જ્યારે આપણે પિચકારી કરીને પાણી ખેંચીએ તો ડટ્ટો ક્યાં જાય? ડટ્ટો ફરજા પર ખેંચ્યું અને આપણો ડટ્ટો ક્યાંક અહીંયા નીચે આવી જાય આ રીતે, રાઈટ? આ ડટ્ટો નીચે આવી ગયો, આપણો આ ડટ્ટો નીચે આવી ગયો અને આટલા ભાગમાં પાણી ભરી જાય, તો ડટ્ટો જયારે નીચે આવે ને, તો એવી જ રીતે અહીંયા પણ જયારે મારે પેટ્રોલ ને અહીંયા ભરવું હોય, આ પિસ્ટન ની આ બાજુ જે મારે ભરવું હોય, તો પિસ્ટન ને મારે અહીંથી આમ લઈ જવું પડે, જેવી રીતે ડટ્ટા ને આપણે અહીંથી આમ લઈ ગયા, એવી જ રીતે પિસ્ટન ને પણ મારે અહીંથી આમ લઈ જવું પડે। તો અહીંયા ફોર એક્ઝામ્પલ પિસ્ટન અહીંયા આવી ગયું, માન લઈએ આપણે, સરસ પિસ્ટન અહીંયા આવી ગયું, તો પિસ્ટન અહીંયા આવી ગયું તો આ જે જગ્યા જે છે આ જગ્યાને આપણે કહીશું BDC, બોટમ ડેડ સેન્ટર, પિસ્ટન છેક બહાર જતું રહ્યું, છેક એનું સુધી આવી ગયું, એટલે પિસ્ટન અહીંથી આમ થયા કરશે,
પિચકારીનો ડટ્ટો હોય એ પણ ઉપર નીચે કરે કરે, પાણી ખેંચ્યું આપ્યું, ખેંચ્યું આપ્યું, ખેંચ્યું આપ્યું, હા કે ના? હા, તો એના જેવું જ છે. તો આ તમારું પીડીસી થાય અને પેલું બીડીસી થાય. તો આખી જે આ પેટ્રોલ સાયકલ જે છે એ પેટ્રોલ સાયકલને મારે આ પેટ્રોલ સાયકલને પીવી ડાયાગ્રામમાં બતાવવું હોય તો પીવી ડાયાગ્રામમાં કંઈક આવી તો બતાવી શકું. જો સમજો, બહુ સિમ્પલ છે, બહુ સિમ્પલ છે. પીવી ડાયાગ્રામમાં બતાવી દઉં આ પેટ્રોલ સાયકલને. તમે જોશો તો જ્યારે પિસ્ટન ટીડીસી પર હોય, જ્યારે પિસ્ટન ટીડીસી પર હોય ત્યારે પિસ્ટનની ડાબી બાજુ વોલ્યુમ હશે તો આટલું વોલ્યુમ હશે. જુઓ, આટલું વોલ્યુમ હશે. વોલ્યુમ ઝીરો નહીં હોય, એટલે કે પિસ્ટન છેક ઉપર હોય, પિચકારીનો ડટ્ટો છેક ઉપર હોય તો પિચકારીનો ડટ્ટો છેક ઉપર હોય તો ડટ્ટાની ઉપર પણ થોડી જગ્યા હોય પિચકારીમાં. તેવી જે પિસ્ટન પણ છેક આ બાજુ હોય તો પિસ્ટનની આ બાજુ પણ થોડી જગ્યા હોય. જ્યારે પિસ્ટન ટીડીસીમાં હોય તો પણ પિસ્ટનની ઉપર જગ્યા હોય, રાઈટ? તો એ આપણે જોવા જઈએ તો મતલબ અહીંયા હું બે લાઈન ડ્રો કરી નાખું છું, સરસ મજાની બે લાઈન મસ્ત મજાની ડ્રો કરી નાખું. એક લાઈન જે છે મારી ટીડીસી છે, અને એક લાઈન જે છે એ મારી બીડીસી, એટલે કે ટોપ ડેડ સેન્ટર લાઈન અને બોટમ ડેડ સેન્ટર લાઈન. એટલે જો અહીંયા ડ્રો કર્યું તો આ પોઈન્ટ ઉપર આ જે ટીડીસી જે છે એ ટીડીસી ઉપર હું કોઈ પોઈન્ટ લઈશ ને તો પણ એ પોઈન્ટ, ધારો કે અહીંયા મૂક્યો પોઈન્ટ, તો પણ એનું વોલ્યુમ ઝીરો નહીં હોય. એમ કે વોલ્યુમ આટલું હશે, જોઈ લો, વોલ્યુમ કોઈ દિવસ ઝીરો નહીં હોય. જો પિસ્ટન જે છે એ સિલિન્ડર ની અંદર છેક ઉપર અડી જાય, એટલે પિચકારીનો ડટ્ટો છેક ઉપર અડી જાય તો મતલબ કે હવે ડટ્ટાની ઉપર કોઈ વોલ્યુમ નથી. પણ છેક ઉપર સુધી ના અડી શકતો હોય, મતલબ કે ડટ્ટાની ઉપર થોડું વોલ્યુમ છે, એ આ ટીડીસી ની ઉપર થોડું વોલ્યુમ છે એવું કહી શકાય આટલું હોય, રાઈટ? એટલે સ્ટાર્ટિંગમાં તમારે પાણી અંદર ખેંચવું હોય તો સ્ટાર્ટિંગમાં પાણી અંદર ખેંચવા માટે તમારે શું કરવું પડે? પહેલા પિસ્ટન ક્યાં હોવું જોઈએ? પિસ્ટન ટીડીસી ઉપર હોવું જોઈએ. ડટ્ટો તમારો જે છે ડટ્ટો તમારો ટીડીસી પર હોવો જોઈએ. તો ફોર એક્ઝામ્પલ ડટ્ટો મારો અહીંયા છે, રાઈટ? હવે હું શું કરીશ? પેટ્રોલને અંદર લાવું છે. હવે પેટ્રોલને અંદર લાવું છે મતલબ કે પિસ્ટન ક્યાંથી ક્યાં જશે? તો પિસ્ટન ટીડીસી ટુ બીડીસી જશે. ટીડીસી ટુ બીડીસી જશે. પિસ્ટન ટીડીસી ટુ બીડીસી જશે એટલે કે ટીડીસી ટુ બીડીસી જાય એટલે કે પેટ્રોલ અંદર આવે, એને કહેવાય સક્શન સ્ટ્રોક. હવે સક્શન થઈ ગયું પછી શું કરવાનું? તો સક્શન કર્યા પછી કમ્પ્રેશન કરવું પડે. એ જે કમ્પ્રેશન જે છે એને કહેવાય છે એડિયાબેટિક કમ્પ્રેશન. એટલે જયારે કમ્પ્રેશન કરીશ એટલે કે તમે પિચકારી પાણીથી ભરી લીધી, હવે કોઈ પણ પાણી છાંટવું છે તો કમ્પ્રેશન છે ને. તો હવે કમ્પ્રેશનમાં શું થશે? પાછું પિસ્ટન ક્યાંથી ક્યાં જશે? તો પિસ્ટન બીડીસી ટુ, અહીંયા તો પહોંચી ગયું છે, ત્યાંથી બીડીસી ટુ ટીડીસી જશે. પણ આ જે કમ્પ્રેશન જે છે એ કમ્પ્રેશનને આપણે કહીશું એડિયાબેટિક કમ્પ્રેશન. તો આપણને ખબર છે કે એડિયાબેટિક કમ્પ્રેશન કેવી રીતે ડ્રો થાય બધાને ખ્યાલ છે. તો આપણે અહીંથી આ એડિયાબેટિક કમ્પ્રેશન ડ્રો કર્યું એટલે આ વન, આ ટુ અને આ થ્રી એડિયાબેટિક કમ્પ્રેશન થયું. હવે એડિયાબેટિક કમ્પ્રેશન થયા પછી પિસ્ટન ક્યાં પહોંચી ગયું? તો પિસ્ટન પોઈન્ટ થ્રી પર પહોંચી ગયું. પિસ્ટન પોઈન્ટ થ્રી પર પહોંચી ગયું. હવે પોઈન્ટ થ્રી પર આપણે પહોંચશું એટલે પોઈન્ટ થ્રી પર પહોંચ્યા પછી આપણે આ પેટ્રોલ ની અંદર જે ઓટો સાયકલ જે છે એની અંદર આપણે સ્પાર્ક પ્લગ ઓન કરશું. હવે જેવું સ્પાર્ક પ્લગ ઓન કરશું એટલે જે પેલું પેટ્રોલ જે છે ને જે પિસ્ટન ની અંદર આવી ગયું છે એ સળગવાનું સ્ટાર્ટ થશે. હવે સળગવાનું સ્ટાર્ટ થાય એટલે ફોર એક્ઝામ્પલ હું કહું કે આ પિસ્ટન આ સિલિન્ડર છે અને પિસ્ટન પાછું ટીડીસી પર આવી ગયું, અહીંયા સ્પાર્ક પ્લગ મેં ઓન કર્યો એટલે આ જે પેટ્રોલ હતું એ પેટ્રોલ સળગવાનું સ્ટાર્ટ થશે. જેવું પેટ્રોલ સળગવાનું સ્ટાર્ટ થશે પેટ્રોલ આ પિસ્ટન ને શું કહેશે ખબર છે? આ પિસ્ટન ને શું કહેશે? આગળ જા, દૂર જા, દૂર જા. જેવી રીતે તમારી પ્રેશર કુકરની સીટી, જેવી રીતે તમારી પ્રેશર કુકરની સીટી છે એવું કામ કરશે. તમારી પ્રેશર કુકરની સીટી તમે જયારે કુકર ગેસ પર મૂકો તરત કઈ ઉપર આવે છે? ના, સ્ટાર્ટિંગમાં તમે જયારે ગેસ ચાલુ કરો છો તો પહેલા તો અંદરનું પ્રેશર વધ્યા કરે છે, વધ્યા કરે છે, વધ્યા કરે છે, અને અમુક લેવલ કરતા પ્રેશર વધી જાય પછી પેલી સીટી કઈ ઉપર આવે અને મારી સ્ટીમ કરીને બહાર નીકળી જાય, રાઈટ? યસ. તો આના જેવો કન્સેપ્ટ છે કે જેવું તમે સ્પાર્ક પ્લગ ઓન કરશો એવું પેટ્રોલ સળગવાનું સ્ટાર્ટ થશે. પણ પેટ્રોલ સળગવાનું સ્ટાર્ટ થશે તો તરત જ એ પિસ્ટન ધકેલશે નહીં, પણ પ્રેશર અંદરનું પ્રેશર ધીમે ધીમે વધતું જશે એટલે પોઈન્ટ થ્રી પર આવી ધીમે ધીમે પ્રેશર વધતું જશે.
ફોર એક્ઝામ્પલ 0.4 સુધી પ્રેશર વધી. હવે અમુક લેવલ કરતા પ્રેશર વધી જાય એટલે પછી પિસ્ટન કહેશે ઓકે ઓકે બેટા ખોટું ના લગાડીશ, હું પાછો જઉં છું. એટલે અમુક લેવલ કરતા પ્રેશર વધી ગયું એટલે પિસ્ટન પાછું TDC ટુ BDC જશે, રાઈટ? એને કહીશું આપણે એડિયાબેટિક એક્સપાન્શન, એને કહીશું આપણે એડિયાબેટિક એક્સપાન્શન. અને ત્યાંથી પાછું એ કોન્સ્ટન્ટ વોલ્યુમ હીટ રિજેક્શન થશે, કોન્સ્ટન્ટ વોલ્યુમ હીટ રિજેક્શન થશે. એટલે અહીંયા આગળ આપણી પાસે સક્શન સ્ટ્રોક એટલે શું છે, કમ્પ્રેશન સ્ટ્રોકમાં શું થાય છે, એ બધી વસ્તુ માટે આપણે જયારે ડિટેલમાં આઈસી એન્જિન મળશું, ડિટેલમાં આપણે ઇન્ટરનલ કમ્પ્રેશન એન્જિન મળશું ને જયારે નેક્સ્ટ ચેપ્ટર આવશે ત્યારે, ત્યારે તમને બતાવીશ કે સક્શન સ્ટ્રોકમાં શું લખવાનું, કમ્પ્રેશન સ્ટ્રોકમાં શું લખવાનું, એ બધી ત્યારે બતાવીશું. પણ અત્યારે તમને ફક્ત આજે પી ડાયાગ્રામ થી તમને ખબર પડવી જોઈએ. એનો મતલબ એમ થયો કે 1-2 જે છે તમારો સક્શન સ્ટ્રોક છે, 2-3 તમારો કમ્પ્રેશન સ્ટ્રોક છે, 3-4 તમારો કોન્સ્ટન્ટ વોલ્યુમ પ્રોસેસ છે, પણ એમાં હીટ સપ્લાય થાય છે. સ્પાર્ક પ્લગ ઓન થયો એટલે હીટ સપ્લાય થાય છે. 3-4 તમારો એક્સપાન્શન સ્ટ્રોક છે અને 4-2 અગેન કોન્સ્ટન્ટ વોલ્યુમ હીટ રિજેક્શન છે. એટલે કે તમારે જો પ્રોસેસનું નામ લખવા હોય, શું લખવા હોય, પ્રોસેસના નામ, કે ભાઈ 1-2 કઈ પ્રોસેસ છે, બરોબર? તો 1-2 તમારે લખવાની જરૂર નથી. તો હવે આપણે અહીંયા લખીએ તો 2-3 અગેન આ ગ્રાફ હું અહીંયા ડ્રો કરી નાખું, અગેન આ ગ્રાફ ડ્રો કરી નાખું છું સિમ્પલિસિટી માટે, બાકી કઈ નહીં. આ TDC લાઈન, આ BDC લાઈન, હવે ડાયરેક્ટ અહીંથી સ્ટાર્ટ કરીશ, અહીંથી સ્ટાર્ટ કરીશ, અહીંથી જે તમે બુકમાં આપેલો હશે અહીંથી આમ, પછી અહીંથી આમ ડ્રો કર્યો હશે, પછી અહીંથી આમ અને પછી આમ, 1-2-3-4 આ તમારી હશે પ્રોસેસ. આ જે છે એ તમારું TDC છે અને આ જે છે એ તમારું BDC છે, રાઈટ? તો હવે આપણે આગળ વધીએ એમાં. તો આ પ્રોસેસના 1-2 જે છે એ પ્રોસેસ 1-2 આપણે શું કહીશું, તો પ્રોસેસ જે 1-2 જે છે એ આપણી થશે એડિયાબેટિક કમ્પ્રેશન. શું કહેવાશે એને આપણે? એડિયાબેટિક, એડિયાબેટિક કમ્પ્રેશન, રાઈટ? પછી પ્રોસેસ જે 2-3 છે, પ્રોસેસ જે 2-3 છે એ પ્રોસેસ 2-3 ની અંદર આપણે વાત કરશું તો એ છે તમારું કોન્સ્ટન્ટ વોલ્યુમ હીટ સપ્લાય, કોન્સ્ટન્ટ વોલ્યુમ હીટ સપ્લાય છે ભાઈ. એવી રીતે પ્રોસેસ 3-4 તમે જુઓ તો પ્રોસેસ 3-4 અગેન એડિયાબેટિક એક્સપાન્શન છે. જો 3-4 જે છે એ એડિયાબેટિક એક્સપાન્શન છે, એડિયાબેટિક એક્સપાન્શન છે, રાઈટ? અને પ્રોસેસ 4-1 જે છે, પ્રોસેસ 4-1 અગેન કોન્સ્ટન્ટ વોલ્યુમ હીટ રિજેક્શન છે ભાઈ, કોન્સ્ટન્ટ વોલ્યુમ હીટ રિજેક્શન છે 4-1, રાઈટ? હીટ રિજેક્શન. જો આ ચાર પ્રોસેસ થઈ તમારી ઓટો સાયકલ થઈ, આ તમારી ચાર પ્રોસેસ થઈ તમારી ઓટો સાયકલ થઈ. હવે આ ઓટો સાયકલ બીજું સમજવાનું શું છે એ પણ તમને કહું, ઘણું બધું સમજવાનું છે. જો ફરીથી હું ડ્રો કરું છું એક વાર પીવી ડાયાગ્રામ પાછો, એ ઓટો સાયકલ નો આ તમારા મગજમાં ઘૂસી જવો જોઈએ. આ જે પીવી ડાયાગ્રામ જે છે એ તમારા મગજમાં એક વાર ઘૂસી ગયો ને એટલે તમારો બેડો પાર. આના બેઝડ એક્ઝામ્પલ આવશે તો એક્ઝામ્પલ પણ તમે ડ્રો કરી શકશો અને દુનિયામાં કઈ પણ વસ્તુ આવશે તમે એને ડ્રો કરી શકશો. તો જો હવે અહીંયા આગળ પાછી એક વાર ડ્રો કરી લઉં છું તમને ક્લિયર થાય કે ભાઈ આ 1-2 છે, ઓકે, 2-3 છે, ઓકે, 3-4 છે, ઓકે, અને 4-1 છે. આ આપણી પ્રોસેસ છે, ઓકે. હવે એમ કહો કે તમને અહીંયા ફરતી પૂછું છું, એક વાર ક્વેશ્ચન પૂછીશ, તમે તમારી જાતને ક્વેશ્ચન પૂછજો કે મેં કીધું હતું કે જયારે પિસ્ટન TDC પર હોય, ટોપ ડેડ સેન્ટર પર હોય તો પણ એની ઉપર વોલ્યુમ હોય, તો ટોપ ડેડ સેન્ટર પર થી પણ ઉપરનું વોલ્યુમ જે હોય તો એ વોલ્યુમને આપણે ક્લિયરન્સ વોલ્યુમ કહીએ છીએ. મતલબ કે આ તમારું ક્લિયરન્સ વોલ્યુમ છે, જો આટલું તમારું ક્લિયરન્સ વોલ્યુમ છે VC, આ તમારું ક્લિયરન્સ વોલ્યુમ છે, રાઈટ? એટલે વોલ્યુમ અબોવ ધ ટોપ ડેડ સેન્ટર. જો તમારે ક્લિયરન્સ વોલ્યુમ જે છે એ ક્લિયરન્સ વોલ્યુમ ની તમારે ડેફિનેશન આપવી હોય તો એ ક્લિયરન્સ વોલ્યુમ ની ડેફિનેશન અપાય વોલ્યુમ અબોવ ધ TDC. શું લખાય? વોલ્યુમ અબોવ ધ ટોપ ડેડ સેન્ટર, વોલ્યુમ અબોવ ધ ટોપ ડેડ સેન્ટર જે છે એ વોલ્યુમ અબોવ ધ ટોપ ડેડ સેન્ટર ને આપણે ક્લિયરન્સ વોલ્યુમ કહીએ. એટલે આપણે તમારું ક્લિયરન્સ વોલ્યુમ છે. એટલે કે V2 બરાબર શું થાય? તો V2 બરાબર V3 બરાબર VC થશે, ક્લિયરન્સ વોલ્યુમ. જોઈ લો, V2 બરાબર
V2 ને V3 બે સરખા છે અને V2 ને V3 બંને સરખા હોય એ કેટલા હશે VC જેટલા હશે તો V2 બરાબર V3 બરાબર તમારું શું થશે ક્લિયરન્સ વોલ્યુમ હવે આ 1 જે છે આટલું વોલ્યુમ આખું જો તમે આખું આટલું વોલ્યુમ જો તમને ખબર પડશે આખું આ વોલ્યુમ જો તો TDC ની ઉપર હવે TDC એટલે શું છે સોરી BDC એટલે શું છે BDC એટલે બોટમ ડેડ સેન્ટર છેક નીચે તો પિસ્ટન છેક નીચે હોય તો પિસ્ટન ની ઉપરનું આખું વોલ્યુમ કેટલું હશે સિલિન્ડર જેટલું ફોર એક્ઝામ્પલ હું કહું કે આ પિસ્ટન આ સિલિન્ડર છે અને પિસ્ટન છે અહીંયા આવી ગયું પિસ્ટન છે અહીંયા છેક છેલ્લે આવી ગયું બોટમ ડેડ સેન્ટર માં આવી ગયું તો એની બાજુ આ આખું વોલ્યુમ કેટલું હશે તો ભાઈ આખા સિલિન્ડર ના વોલ્યુમ જેટલું હશે મતલબ કે આખું શું લખાય વોલ્યુમ ઓફ સિલિન્ડર એટલે કે શું લખાશે V1 બરાબર V4 બરાબર VS લખાય સિલિન્ડર નું વોલ્યુમ V1 બરાબર V4 બરાબર તમે અહીંયા આગળ VS લખી શકો છો ભાઈઓ જો લો એકવાર ધ્યાનથી તમને ખબર પડશે કે V1 બરાબર V4 બરાબર VS અને અહીંયા જે સિસ્ટમ જે છે એટલે કે તમારું જે પિસ્ટન જે છે એ જે TDC ટુ BDC જાય તો આ જે છે તમારું V સ્વેપ્ટ વોલ્યુમ કહેવાશે સ્વેપ્ટ વોલ્યુમ અહીંયા VS ની જગ્યાએ તમે V ટોટલ લખો તો પણ ચાલશે તમારી બુકમાં લખ્યું છે ટોટલ તો આપણે ટોટલ લખી દઈએ ટોટલ છે એસ પર લોકો સ્વેપ સમજતા હોય છે એટલે ટોટલ વોલ્યુમ એટલે કે V1 બરાબર V4 બરાબર ટોટલ વોલ્યુમ અને આખું આ જે છે સ્વેપ્ટ વોલ્યુમ થશે એટલે સ્વેપ્ટ વોલ્યુમ જે છે એ તમારું શું કહેવાશે ધ વોલ્યુમ સ્વેપ્ટ બાય ધ પિસ્ટન વેન ઇટ ગોઝ ફ્રોમ TDC ટુ BDC વોલ્યુમ સ્વેપ્ટ બાય ધ પિસ્ટન વેન ઇટ ગોઝ ફ્રોમ TDC ટુ BDC એટલે કે જ્યારે પિસ્ટન TDC ટુ BDC જાય ત્યારે જે વોલ્યુમ સ્વેપ્ટ એટલે સામાણી ફેરવી ત્યારે વોલ્યુમ જે સ્વેપ્ટ થાય ને એ વોલ્યુમ ને આપણે કહીશું સ્વેપ્ટ વોલ્યુમ રાઈટ અને વોલ્યુમ અબોવ ધ બીડીસી એને શું કહીશું ટોટલ વોલ્યુમ તો અહીંથી આપણે ત્રણ ડેફિનેશન ખબર પડી કઈ ત્રણ ડેફિનેશન ટોટલ વોલ્યુમ સ્વેપ્ટ વોલ્યુમ અને ક્લિયરન્સ વોલ્યુમ હવે આ ત્રણ જે છે આ ત્રણેની ડેફિનેશન તમને ખબર પડી ગઈ હશે રાઈટ એટલે શું છે ડેફિનેશન ભાઈઓ તો ત્રણેની ડેફિનેશનમાં ટોટલ વોલ્યુમ શું છે વોલ્યુમ અબોવ ધ બીડીસી આ સ્વેપ્ટ વોલ્યુમ એટલે વોલ્યુમ ફ્રોમ ટીડીસી ટુ બીડીસી આ તમારું વોલ્યુમ થઈ ગયું સ્વેપ્ટ વોલ્યુમ બરોબર છે અને આ ક્લિયરન્સ વોલ્યુમ એટલે વોલ્યુમ અબોવ ધ ટીડીસી એને કહીશું આપણે ક્લિયરન્સ વોલ્યુમ ઓકે તો હવે અગેન પાછું જઈશું આપણે અહીંયા તો એક તમારે એક ડેફિનેશન આવે છે એ છે કમ્પ્રેશન રેશિયો તો કમ્પ્રેશન રેશિયો છે ને V1 બાય આ કમ્પ્રેશન ક્યાંથી ક્યાં થાય જો અહીંયા કમ્પ્રેશન ક્યાંથી ક્યાં થાય છે તો V અહીંથી લઈને આ કમ્પ્રેશન સ્ટ્રોક છે એટલે કે V1 બાય V2 તમારું કમ્પ્રેશન સ્ટ્રોક થયું હવે V1 શું છે જો V1 તો ટોટલ વોલ્યુમ છે જો V1 શું છે તમે ચેક કરો તો V1 બરાબર તો ટોટલ વોલ્યુમ છે અને જે આ ટોટલ વોલ્યુમ એને ક્લિયરન્સ વોલ્યુમ વત્તા સ્વેપ્ટ વોલ્યુમ ના કહી શકાય જો આટલું વત્તા આટલું એટલે કે ટોટલ વોલ્યુમ જે છે એને ક્લિયરન્સ વોલ્યુમ વત્તા સ્વેપ્ટ વોલ્યુમ કહી શકાય એટલે કે જો મારે ક્લિયરન્સ વોલ્યુમ જે છે આપણને ખબર છે સ્વેપ્ટ વોલ્યુમ આપણને ખબર છે તો કમ્પ્રેશન રેશિયો જે છે ગામા બરાબર V1 upon V2 એટલે કે V total upon V clearance અને V ટોટલ શું છે V ટોટલ છે V સ્વેપ પ્લસ V ક્લિયરન્સ અપોન V ક્લિયરન્સ આ તમારો કમ્પ્રેશન રેશિયો થઈ ગયો ધીસ ઇઝ યોર કમ્પ્રેશન રેશિયો રાઈટ સિલિન્ડર વોલ્યુમ અપોન ક્લિયરન્સ વોલ્યુમ જે છે એને આપણે કહીશું કમ્પ્રેશન રેશિયો જેને કહેવાય છે R તરીકે યુઝ કરી શકો છો એટલે અહીંયા R તરીકે તમે યુઝ કરી શકો છો કાં તો RK તમે યુઝ કરી શકો છો આવા ઘણા બધા સિમ્બોલ્સ છે જે વપરાતા હોય છે રાઈટ તો હવે તમને ક્લિયર થઈ ગયું હશે ભાઈ કે આપણી જે પેટ્રોલ સાયકલ જે છે પેટ્રોલ સાયકલ આપણે કેવી રીતે ડ્રો કરવાની હવે આ જે પેટ્રોલ સાયકલ જે છે આપણે એને કોન્સ્ટન્ટ વોલ્યુમ સાયકલ પણ કહીએ છીએ કેમ કે અહીંયા જે હીટ સપ્લાય જે છે એ હીટ સપ્લાય તમારી કોન્સ્ટન્ટ વોલ્યુમ પર થાય છે એટલે આપણે એને હીટ સપ્લાય કોન્સ્ટન્ટ વોલ્યુમ સાયકલ પણ કહી શકીએ છીએ એટલે કે જે ઓટો સાયકલ જે છે એ ઓટો સાયકલનું બીજું નામ છે કોન્સ્ટન્ટ વોલ્યુમ સાયકલ સમજાય છે હવે એમાં આગળ આપણે જો એફિશિયન્સી જે છે એ મારે જો ડિઝાઇન કરવી હોય એફિશિયન્સી ઓફ ઓટો સાયકલ લખો હેડિંગ મારો બધા ભેગા મારી જોડે એફિશિયન્સી ઓફ ઓટો સાયકલ
એફિશિયન્સી ઓફ ઓટો સાયકલ. આ ઘણી બધી જગ્યાએ સાત માર્ક ની અંદર આ ક્વેશ્ચન પૂછાતો હોય છે, તો તમને આ ક્વેશ્ચન આવડતો હોવો જરૂરી છે. તો આ જે એફિશિયન્સી ઓફ ઓટો સાયકલ જે છે એ આપણે સ્ટાર્ટ ક્યાંથી કરશું, તો સિમ્પલ જ છે. એફિશિયન્સી ઇઝ ઇક્વલ ટુ હીટ સપ્લાય માઇનસ હીટ રિજેક્શન અપોન હીટ સપ્લાય. સ્ટાર્ટ તો આપણે હંમેશા અહીંથી જ કરશું, બધામાં સ્ટાર્ટ તો અહીંથી જ થવાનું છે. હવે એફિશિયન્સી કરવાનું શું થશે બોલો? તો અહીંયા આગળ વન માઇનસ હીટ રિજેક્શન અપોન હીટ સપ્લાય, હીટ રિજેક્શન અપોન હીટ સપ્લાય. હવે તમે જુઓ તો તમારું હીટ રિજેક્શન અને હીટ સપ્લાય જે છે એ કઈ પ્રોસેસ છે? તો તમારી હીટ રિજેક્શન અને હીટ સપ્લાય, આ તમારી હીટ સપ્લાય પ્રોસેસ છે, આ તમારી હીટ રિજેક્શન પ્રોસેસ છે, બંને કોન્સ્ટન્ટ વોલ્યુમ પ્રોસેસ છે. તો કોન્સ્ટન્ટ વોલ્યુમ માટે હીટ સપ્લાય અને હીટ રિજેક્શન શું થાય આપણને ખબર જ છે, શું થાય આપણને ખ્યાલ છે. તો કોન્સ્ટન્ટ વોલ્યુમ માટે હીટ સપ્લાય શું થશે? તો હીટ સપ્લાય બરાબર થશે એમ સીવી ટી ટુ માઇનસ ટી વન. આ થઈ ગઈ તમારી કોન્સ્ટન્ટ વોલ્યુમ પર હીટ સપ્લાય થઈ. અને હીટ રિજેક્શન શું થશે? હીટ રિજેક્શન ક્યુ આર બરાબર એમ સીવી ટી ફોર માઇનસ ટી વન. રાઈટ, અગેન તમે જોશો તો વધારે એક ક્વેશ્ચન થશે કે સર તમે ટી ફોર માઇનસ ટી વન કેમ કર્યું? પ્રોસેસ તો અહીંથી આમ જાય છે, તમે ટી વન માઇનસ ટી ફોર કેમ ના કર્યું? જો ટી ફોર માઇનસ ટી વન કરો તો પોઝિટિવ રે, ટી વન માઇનસ ટી ફોર નેગેટિવ રે. અને તમે જોજો અહીંયા ઓલરેડી આપણે એકવાર નેગેટિવ મૂકી દીધું છે અને ફરીથી આપણે આને નેગેટિવ ના બનાવી શકાય. અને કેમ કે આને નેગેટિવ બને તો અગેન નેગેટિવ નેગેટિવ પોઝિટિવ થાય, રજનીકાંત બની જાય, એક કરતા એફિશિયન્સી વધી જાય. એટલે આપણે ગમે તે એક જ જગ્યાએ માઇનસ લઈ શકીએ. તો આપણે ઓલરેડી અહીંયા માઇનસ લીધેલું છે, આપણે અહીંયા માઇનસ નહીં લઈએ. હવે આપણી પાસે હીટ સપ્લાય અને હીટ રિજેક્શન ના ઇક્વેશન છે, તો આપણે અહીંયા આગળ મૂકીએ એટલે આપણે ખબર પડે કે એફિશિયન્સી ઇઝ ઇક્વલ ટુ વન માઇનસ હીટ રિજેક્શન. શું છે ભાઈ? તો ભાઈ એમ સીવી ટી ફોર માઇનસ ટી વન અપોન હીટ સપ્લાય એમ સીવી ટી ટુ માઇનસ ટી વન. રાઈટ, તો એમ સીવી કટ થઈ જાય. હવે જો એમસીવી કટ થાય છે તો આપણી પાસે શું બચે છે? તો આપણી પાસે એફિશિયન્સી ઇઝ ઇક્વલ ટુ કઈક આવું બચે છે, એફિશિયન્સી ઇઝ ઇક્વલ ટુ વન માઇનસ ટી ફોર માઇનસ ટી વન અપોન ટી ટુ માઇનસ ટી વન. રાઈટ, જોઈ લઈએ એકવાર પાછો, કઈ ભૂલ નથી કરી ને આપણે. જો ટી ફોર માઇનસ ટી વન અને ટી થ્રી માઇનસ ટી ટુ આવશે, સોરી જો ટી થ્રી માઇનસ, મને લાગ્યું છે કે ભૂલ કરી છે, ટી થ્રી માઇનસ ટી ટુ આવશે, ટી થ્રી માઇનસ ટી ટુ આવશે, બરોબર છે. થોડું ભૂલ થઈ ગઈ, વાંધો નહીં, જિંદગીમાં આવી ભૂલ થયા કરે, માફ કરવા વિનંતી, બરોબર છે. અહીંયા આગળ આપણે ભૂલ કરી થોડીક, અહીંયા આપણે ભૂલ કરી થોડીક, ઓકે. જો અહીંયા ટી થ્રી માઇનસ ટી ટુ છે, અગેન અહીંયા આગળ ટી થ્રી માઇનસ ટી ટુ છે, અહીંયા પણ ટી થ્રી માઇનસ ટી ટુ છે. રાઈટ, આ આપણું થઈ ગયું એફિશિયન્સી. પણ હજુ આ એફિશિયન્સી નું ઇક્વેશન ફાઇનલ નથી. હવે આપણે આગળ આગળ શું કરશું? તો એ તમને હિંટ આપું. આ જે ટી થ્રી જે છે એ ટી થ્રી ને ઇન ટર્મ્સ ઓફ ટી ફોર લઈને આવો, આ ટી થ્રી અને ટી ફોર નો વચ્ચે સંબંધ લાવો, અને એ ટી વન એ ટી ટુ છે તો ટી ટુ ને ઇન ટર્મ્સ ઓફ ટી વન લઈને આવો. એટલે ટી થ્રી ની જગ્યાએ ટી ફોર ઘુસાડો અને ટી ટુ ની જગ્યાએ ટી વન ઘુસાડો. ખબર પડે શું કહેવા માંગુ છું? હા, ટી થ્રી ની જગ્યાએ મારે શું ઘુસાડવાનું? તો ટી થ્રી ની જગ્યાએ મારે ટી ફોર ઘુસાડવાનું, ટી ટુ ની જગ્યાએ મારે ટી વન ઘુસાડવાનું. તો તમે જોશો અહીંયા આગળ, તો મારે ટી થ્રી ની જગ્યાએ મારે ટી ફોર ઘુસાડવું છે. તો ટી થ્રી ની જગ્યાએ મારે ટી ફોર ઘુસાડવું છે. તો થ્રી ટુ ફોર ની કોઈ પ્રોસેસ છે? યસ, એડિયાબેટિક પ્રોસેસ છે. તો પ્રોસેસ થ્રી ટુ ફોર માં હું એડિયાબેટિક પ્રોસેસ નો યુઝ કરું, તો અહીંયા આપણે પ્રોસેસ થ્રી ટુ ફોર લખીએ, તો પ્રોસેસ થ્રી ટુ ફોર જે છે એ એડિયાબેટિક પ્રોસેસ છે. કઈ પ્રોસેસ છે ભાઈ? એડિયાબેટિક પ્રોસેસ છે. તો એડિયાબેટિક પ્રોસેસ માટે મને ખ્યાલ છે કે જે ટેમ્પરેચર અને વોલ્યુમ નો સંબંધ જે છે આ કઈક આવો છે કે ભાઈ ટી થ્રી વી થ્રી ગામા માઇનસ વન ઇઝ ઇક્વલ ટુ ટી ફોર વી ફોર ગામા માઇનસ વન. આ ટેમ્પરેચર અને વોલ્યુમ નો રિલેશન છે જયારે પ્રોસેસ એડિયાબેટિક હોય ત્યારે, અને પ્રોસેસ થ્રી ટુ ફોર એ એડિયાબેટિક છે. મેં આ રિલેશન નો યુઝ કર્યો. મારે ટી થ્રી ને ઇન ટર્મ્સ ઓફ ટી ફોર લાવવું છે, તો અહીંયા ટી થ્રી નો સબ્જેક્ટ બનાવીશું. તો ટી થ્રી બરાબર શું થશે? ટી ફોર ઇન્ટુ વી ફોર બાય વી થ્રી રેસ ટુ ગામા માઇનસ વન. રાઈટ, આ વી થ્રી નીચે ગયું, વી ફોર ની પાવર પણ ગામા માઇનસ વન છે, વી થ્રી ની પાવર પણ ગામા માઇનસ વન છે. તો ભાઈ વી ફોર બાય વી થ્રી ની પાવર પણ ગામા માઇનસ વન થાય, ચીટિંગ ના કરતા
હવે જો પાછો બરાબર V4 બરાબર શું છે તો ભાઈ V4 બરાબર તો V1 છે અને V3 બરાબર શું છે તો V3 બરાબર V2 છે એનો મતલબ કે હું લખી શકું આ V4 / V3 જગ્યાએ ના લખી શકાય આવું T4 into V1 / V2 raise to gamma - 1 યસ બિલકુલ લખી શકાય V4 બરાબર V1 છે ને V3 બરાબર V2 છે તો મૂકી દીધું હવે V1 / V2 શું હતું જો V1 / V2 શું હતું કોઈને ખ્યાલ છે જો તમે બતાવો V1 / V2 શું હતું ખબર છે V1 / V2 ક્યાં આવી ગયું આવો तो T2 ने T1 ना स्वरूप में लेना हुआ तो मतलब 1 થી 2 કઈ પ્રોસેસ કનેક્ટ કરે છે તો 1 થી 2 अगेन આ એડિયાબેટિક પ્રોસેસ કનેક્ટ કરે છે તો એ એડિયાબેટિક પ્રોસેસ કનેક્ટ કરતી હોય પ્રોસેસ 1 થી 2 શું છે ભાઈ પ્રોસેસ 1 થી 2 જે છે अगेन એડિયાબેટિક છે તો ભાઈ T1 V1 raise to gamma - 1 = T2 V2 raise to gamma - 1 હવે આપણે T2 ને ઇન ટર્મ્સ ઓફ T1 લઈને આવવાનું છે તો અહીં તમે T2 ને કરતા બનાવી દો T2 ने करता बनाओ सो T2 बराबर T1 into V1 by V2 raise to gamma minus 1 था बराबर से अगेन V1 by V2 सुधा से तो V1 by V2 तो पास है compression ratio से मतलब T2 बराबर सो लगा से तो T1 into RK raise to gamma minus 1 T2 की value पर आते हैं T1 into RK raise to gamma minus 1 તો આપણે T3 ઇન ટર્મ્સ ઓફ T4 મળી ગયું અને T2 ઇન ટર્મ્સ ઓફ T1 મળી ગયું બધું આ રીતે મૂકી દો બધું જે છે T3 ની વેલ્યુમાં મૂકો અને T2 ની વેલ્યુમાં મૂકો જો શું થાય ચેક કરો તો એક આવું થશે એફિશિયન્સી ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ શું હતું બોલો T4 માઇનસ T1 મૂકો ચલો T4 માઇનસ T1 અપોન આ જે T3 છે એ T3 ની જગ્યાએ હું T4 ઇન્ટુ RK રેસ ટુ ગામા માઇનસ 1 લખું T4 ઇન્ટુ RK રેસ ટુ ગામા માઇનસ 1 માઇનસ આ જે T2 છે એની જગ્યાએ લખું T1 ઇન્ટુ RK રેસ ટુ ગામા માઇનસ 1 તો એ શું લખાશે T1 ઇન્ટુ RK રેસ ટુ ગામા માઇનસ 1 આખું આવું થશે હવે જો અહીંયા છેદમાંથી RK રેસ ટુ ગામા માઇનસ 1 કોમન ડિનોમિનેટર માંથી RK રેસ ટુ ગામા માઇનસ 1 કોમન તો એફિશિયન્સી ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ T4 માઇનસ T1 અપોન RK રેસ ટુ ગામા માઇનસ 1 કોમન તો અહીંયા પણ તમારે T4 માઇનસ T1 જ બચ્યું જોઈ લો હવે T4 માઇનસ 1 T4 માઇનસ 1 કેન્સલ ક્લિયર તો T4 માઇનસ 1 T4 માઇનસ T1 T4 માઇનસ T1 કેન્સલ તો અમારી એફિશિયન્સી શું બચી એફિશિયન્સી ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ 1 અપોન RK is to gamma minus 1. This is the efficiency of auto cycle. જેને એર સ્ટાન્ડર્ડ એફિશિયન્સી પણ કહેવાય છે અને એક્ઝામમાં પૂછાતી હોય છે કે ડિરાઇવ ધ એર સ્ટાન્ડર્ડ એફિશિયન્સી ઓફ ઓટો સાયકલ તો તમે આવી રીતે ડિરાઇવ કરી શકો છો રાઈટ જેને આનો ફોટો લેવો હોય એ ફોટો લઈ શકે છે QR કોડની મદદથી તો આ હતી આપણી ઓટો સાયકલ જે તમને ખબર પડી ગઈ હશે આના પછી લાસ્ટ છે ડીઝલ સાયકલ આના રિલેટેડ જે એક્ઝામ્પલ્સ છે એ આપણે IC એન્જિન ચેપ્ટર ભણશું ત્યારે આપણે આ બધા એક્ઝામ્પલ્સ આપણે એ IC એન્જિનમાં લઈને કરશું તો અહીંયા આપણી ઓટો સાયકલ કમ્પ્લીટ થાય છે ઠીક છે થેન્ક યુ સો મચ બાય બાય